હાય સ્ટુડન્ટ્સ, ગુડ આફ્ટરનૂન ઓલ ઓફ યુ. હવે જે આપણું પ્લેન પ્રિન્સિપાલ અને પ્રિન્સિપલ ઓફ સ્ટ્રેન્ડ એમાં આગળના લેક્ચર્સમાં આપણે જે કંઈ બી એક્ઝામ્પલ્સ જોયા છે. ઓકે, હવે જે એક્ઝામ્પલ છે એ નેક્સ્ટ મેથડનો એક્ઝામ્પલ જોવાનો છે. ઓકે, તો વિકૃતિ પામેલા પદાર્થના એક બિંદુ પર 100 ન્યૂટન પ્રતિ mmનો સ્ક્વેરનું એક તાણબળ પ્રતિબળ લાગે છે અને 50 ન્યૂટન પ્રતિ mm સ્ક્વેરનું કર્તન પ્રતિબળ લાગે છે. તો નીચેની ગણતરી કરો. ઓકે, હવે આપણને એક્ઝામ્પલમાં આપેલું છે કે તાણ પ્રતિબળની અક્ષને જે 40 અંશના ખૂણે આવેલા સમતલ લંબ ઉપર સ્પર્શક અને પરિણામી પ્રતિબળ શોધો. ઓકે, સેકન્ડ જે છે એ મુખ્ય પ્રતિબળો અને તેના ખૂણા શોધો. ઓકે, તો એક્ઝામ્પલમાં આપણને આપેલું છે કે એક બિંદુ જે છે ત્યાં આગળ કેટલું બળ લાગે છે અને સેકન્ડ જે બિંદુ છે ત્યાં આગળ કેટલી ટ્રેસ લાગે છે. ઓકે, તો 100 કિલો ન્યૂટન્સમાં આપેલું છે. હવે જે એનો એંગલ જે આપેલો છે એ 40 અંશ આપેલો છે. ઓકે, તો જે કંઈ બી પરિણામી પ્રતિબળ જે છે એ આપણે શોધવાનું છે અને જે ટ્રેસીસ છે એના ઉપર કયા ખૂણા લાગે છે. ઓકે, જે કંઈ બી એંગલ બને છે એ કયો એંગલ છે એ આપણે શોધવાનું છે. તો સોલ્યુશન્સ જોઈશું. તો સોલ્યુશનમાં આપણને આપેલું છે કે સિગ્મા 1 આપણને આપેલું છે 100 ન્યૂટન પ્રતિ mm સ્ક્વેર આપેલું છે જે ટેન્સાઇલ છે. હવે સિગ્મા 2 છે, તો સિગ્મા 2 ઇઝ ઇક્વલ ટુ આપણને 0 આપેલું છે. શિયર ટ્રેસ જે છે, તો શિયર ટ્રેસ જે છે એ 50 ન્યૂટન પ્રતિ mm સ્ક્વેર છે અને જે થીટા જે એંગલ આપેલો છે 40 અંશ જે આપણને આપેલો છે એ આપણે 90માંથી 40 માઇનસ કરીશું તો 50 અંશ વધશે. ઓકે, જે કંઈ બી સોલ્યુશન છે સિગ્મા 1 આપણને આપી દીધું છે, સિગ્મા 2 આપેલું છે, શિયર ટ્રેસ આપેલી છે અને થીટા એંગલ આપેલો છે. હવે આપણે શોધીશું કે સિગ્મા જે n છે, જે નોર્મલ ટ્રેસ છે, જે ટેન્સાઇલ ટ્રેસ જે છે, ટોર્શનલ ટ્રેસ છે સિગ્મા, અને સિગ્મા જે r આપેલો છે, તો એના જે મૂલ્યો છે તો કઈ રીતે આપણે ફાઇન્ડ કરવાનું છે. તો ફર્સ્ટ આપણે શોધવાનું છે સિગ્મા n, સિગ્મા t, સિગ્મા rના જે મૂલ્યો છે એ આપણે શોધવાના છે. તો સિગ્મા nનું ઇક્વેશન થશે સિગ્મા n ઇઝ ઇક્વલ ટુ સિગ્મા 1 પ્લસ સિગ્મા 2 ડિવાઈડ બાય 2 પ્લસ સિગ્મા 1 માઇનસ સિગ્મા 2 ડિવાઈડ બાય 2. તો કોસ 2 થીટા પ્લસ શિયર ટ્રેસ સાઇન 2 થીટા. આ જે છે એ નોર્મલ ટ્રેસનું ઇક્વેશન્સ છે. ઓકે, નોર્મલ ટ્રેસનું જે ઇક્વેશન્સ છે એમાં આપણે જોઈશું કે સિગ્મા 1 આપણને 100 આપેલું છે પ્લસ સિગ્મા 2 0 આપેલું છે ડિવાઈડ બાય 2 કરીશું, પ્લસ સિગ્મા 1 આપણને 100 આપેલું છે, સિગ્મા 2 0 આપેલું છે ડિવાઈડ બાય 2 કરીશું. હવે જે કોસ આપણને આપેલો છે એંગલ એ આપણે 100 લેવાનો છે, પ્લસ જે શિયર ટ્રેસ આપેલી છે 50 એ લેવાનું છે અને જે સાઇન લેવાનું છે એ 100 લેવાનું છે. ઓકે, હવે શું કરીશું કે જે કંઈ બી વેલ્યુ આપણે પુટ કરી છે એમની જે વેલ્યુ છે આપણને મળશે 50 માઇનસ 8.68 પ્લસ 49.24. ઓકે, તો સિગ્મા એનની જે વેલ્યુ મળશે એ આપણને 19.6 ન્યૂટન પ્રતિ mm સ્ક્વેર ટેન્સાઇલ મળશે. ઓકે, હવે શું શોધવાનું છે, નેક્સ્ટ જે શોધવાનું છે એ સિગ્મા ટી આપણે શોધવાનું છે. ઓકે, તો સિગ્મા ટી શું થશે કે સિગ્મા 1 માઇનસ સિગ્મા 2 હતું. ઓકે, પહેલાંની પોઝિશનમાં શું હતું, જે કંઈ બી વેલ્યુ હતી એ પોઝિટિવ હતી. હવે ઇક્વેશન્સ કેવું છે કે માઇનસમાં જશે. ઓકે, તો હવે જે વેલ્યુ મળશે એ સિગ્મા 1 માઇનસ સિગ્મા 2 ડિવાઈડ બાય 2 સાઇન 2 થીટા માઇનસ શિયર કોસ 2 થીટા. ઓકે, તો હવે જે વેલ્યુ પુટ કરીશું કે સિગ્મા 1ની આપણને વેલ્યુ આપેલી છે 100 ડિવાઈડ બાય 2 થશે, સાઇન જે આપણને આપેલો છે એંગલ એ 100 આપેલો છે, માઇનસ શિયર જે છે એ 50 આપેલો છે અને કોસ 100 થશે. ઓકે, તો સિગ્મા ટીની આપણને વેલ્યુ મળશે 57.92 ન્યૂટન પ્રતિ mm સ્ક્વેર. ઓકે, પહેલાં તો આપણે નોર્મલ ટ્રેસ શોધી છે, પછી છે ટોર્શનલ ટ્રેસ શોધી છે, હવે જે છે રેઝિસ્ટન્સ રેસિડ્યુઅલ ટ્રેસ છે.
તો સિગ્મા આર ઇઝ ઇક્વલ ટુ √σn² પ્લસ સિગ્મા t². ઓકે, તો દેન નેક્સ્ટમાં આપણે જોઈશું કે અંડરરૂટમાં આપણે જે કંઈ બી વેલ્યુ મળી છે સિગ્મા એનની જે વેલ્યુ મળી છે એનો સ્ક્વેર કરવાનો છે, પ્લસ સિગ્મા ટીની જે વેલ્યુ મળી છે એનો આપણે સ્ક્વેર કરીશું અને જે વેલ્યુ મળશે એને આપણે અંડરરૂટમાંથી બહાર કાઢીશું તો આપણને સિગ્મા આર મળશે 107.50 ન્યૂટન પ્રતિ mm². ઓકે, હવે દેન નેક્સ્ટ જે મેથડ છે તો નેક્સ્ટમાં આપણને શું શોધવાનું કીધું છે કે ટુ ફાઇન્ડ પ્રિન્સિપલ ટ્રેસીસ એન્ડ લોકેટ પ્રિન્સિપલ પ્લેન્સ. ઓકે, તો જે કંઈ બી વેલ્યુ છે એ આપણે પુટ કરીશું. તો સિગ્મા n1 ઇઝ ઇક્વલ ટુ સિગ્મા 1 પ્લસ સિગ્મા 2 ડિવાઈડ બાય 2 પ્લસ અંડરરૂટ સિગ્મા 1 માઇનસ સિગ્મા 2 ડિવાઈડ બાય 2નો સ્ક્વેર પ્લસ શિયર ટ્રેસનો સ્ક્વેર. ઓકે, હવે શું છે સિગ્મા 1 100 પ્લસ સિગ્મા 2 જે 0 છે ડિવાઈડ બાય 2 થશે પ્લસ √100 માઇનસ 0 ડિવાઈડ બાય 2નો સ્ક્વેર પ્લસ શિયર ટ્રેસ જે છે એ 50 મળશે, 50નો સ્ક્વેર થશે. ઓકે, મતલબ શું મળશે જે કંઈ બી વેલ્યુ છે એ 50 પ્લસ 70.71 મતલબ સિગ્મા n1 જે વેલ્યુ છે એ આપણને મળશે 120.71 ન્યૂટન પ્રતિ mm², જે મળશે આપણને ટેન્સાઇલ. ઓકે, હવે જેવી રીતે આપણે સિગ્મા n1 ફાઇન્ડ કર્યું છે એવી રીતે આપણે સિગ્મા n2 ફાઇન્ડ કરીશું. બટ ઇક્વેશન સેમ ટુ સેમ હશે, બટ ડિફરન્સ શું હશે કે પહેલાંનું જે ઇક્વેશન્સ હતું એ પોઝિટિવ હતું, મતલબ જે કંઈ બી એની નિશાની હતી એ પ્લસ હતી. હવે જે ઇક્વેશન્સ છે એ સેમ ટુ સેમ હશે, બટ વચ્ચે જે નિશાની હશે એ માઇનસની હશે. એ બંનેની વેલ્યુ જ્યારે આપણે પુટ કરીશું તો આપણને સિગ્મા n2 જે છે એ આપણને મળશે -20.71 ન્યૂટન પ્રતિ mm². મતલબ કે શું હશે કે જે કંઈ બી વેલ્યુ મળી છે આપણને માઇનસમાં મળી છે એટલે એ હશે કોમ્પ્રેસિવ. ઓકે, હવે શું છે કે સિગ્મા ટી મેક્સિમમ છે એ આપણે શોધવાનું છે. તો મેક્સિમમની ઇક્વેશન્સ છે સિગ્મા n1 માઇનસ સિગ્મા n2 ડિવાઈડ બાય 2 ઇઝ ઇક્વલ ટુ 120.71 માઇનસ -20.71 ડિવાઈડ બાય 2. મતલબ કે જે સિગ્મા મેક્સિમમ છે એની વેલ્યુ આપણને મળશે 70.71 ન્યૂટન પ્રતિ mm². ઓકે, હવે શું છે કે જે કંઈ બી એંગલ આપણે ફાઇન્ડ કરવાનો છે કે જે કંઈ બી ટ્રેસ લાગે છે એ જે ટ્રેસ છે એનો જે એંગલ છે એ કેટલો હશે. ઓકે, તો એંગલ ફાઇન્ડ કરવા માટે આપણને એક ઇક્વેશન્સ આપેલું છે કે tan 2α1 ઇઝ ઇક્વલ ટુ 2 શિયર ટ્રેસ ડિવાઈડ બાય સિગ્મા 1 માઇનસ સિગ્મા 2 ઇઝ ઇક્વલ ટુ 2 ઇન્ટુ 50 ડિવાઈડ બાય 100 માઇનસ 0 ઇઝ ઇક્વલ ટુ વચ્ચે 1. ઓકે, હવે tan 2α1 ઇઝ ઇક્વલ ટુ 1 જે વેલ્યુ મળી છે તો 1 જે છે એને 2α1 ઇઝ ઇક્વલ ટુ જે એંગલ આપણને આપેલો છે 45, તો α1 ઇઝ ઇક્વલ ટુ આપણને મળશે 22.50 અંશ. ઓકે, હવે શું છે કે α2 જ્યારે આપણે શોધવાનું હોય તો શું કરીશું કે α1 પ્લસ 19 કરીશું. તો α1ની જે વેલ્યુ છે એ 22.5 પ્લસ જે 90 કરીશું તો આપણને α2ની જે વેલ્યુ છે એ આપણને મળશે 112.5 અંશ. ઓકે, તો અહીંયા આપણને શું આપેલું છે કે પહેલાં જે કંઈ બી ટ્રેસ લાગે છે એ આપણે શોધવાની છે, એના પરથી આપણે સિગ્મા 1 શોધવાનું છે, સિગ્મા 2 શોધવાનું છે, એના પછી દેન નેક્સ્ટ આપણે શોધવાનું છે સિગ્મા n1ની વેલ્યુ શોધવાની છે, સિગ્મા n2ની વેલ્યુ શોધવાની છે અને એના પછી જે કંઈ બી ટ્રેસ લાગે છે એના એંગલ કેટલા છે તો એ આપણે એંગલ ફાઇન્ડ કરવાનો છે. ઓકે, હવે શું છે કે એક્ઝામ્પલ જે આપણને આપેલો છે તો એક્ઝામ્પલ 3 જે આપણે વેલ્યુ પુટ કરી છે એને જે મોહર સર્કલની રીતે આપણે જોવાનું છે. તો સોલ્યુશન જોઈશું, એનું જે સર્કલ છે એ કઈ રીતે ડ્રો કરીશું. તો સિગ્મા n ઇઝ ઇક્વલ ટુ OQ ઇઝ ઇક્વલ ટુ 9.0 ઇન્ટુ 10 ઇઝ ઇક્વલ ટુ 19 ન્યૂટન પ્રતિ mm², જે વેલ્યુ આપણને ટેન્સાઇલ આપેલી છે. એના પછી આપણે સિગ્મા
ટી શોધીશું, એના પછી સિગ્મા આર શોધીશું. તો ત્રણેય જે વેલ્યુ છે સિગ્મા એનની વેલ્યુ મળશે આપણને 90, સિગ્મા ટીની વેલ્યુ મળશે 58 અને સિગ્મા આરની વેલ્યુ મળશે 107. ઓકે, હવે શું છે કે જે કંઈ બી સર્કલ આપણે ડ્રો કરવાનું છે કે સિગ્મા એનની વેલ્યુ કેટલી છે, સિગ્મા વનની વેલ્યુ કેટલી છે, સિગ્મા મેક્સિમમની વેલ્યુ કેટલી છે, સિગ્મા એન વનની વેલ્યુ કેટલી છે. ઓકે, જે કંઈ બી વેલ્યુ છે એ વેલ્યુને આપણે સેન્ટરમાં જે પોઈન્ટ છે ત્યાંથી કોનું કેટલું ડિસ્ટન્સ છે એ રીતે આપણે મોહરનું જે સર્કલ છે એ સ્કેલ લેવાનું છે કે 1 સેન્ટીમીટર ઇઝ ઇક્વલ ટુ 10 ન્યૂટન પ્રતિ mm સ્ક્વેર લેવાનું છે અને 2 થીટા ઇઝ ઇક્વલ ટુ 110 અંશ લેવાનું છે. ઓકે, હવે શું છે, જ્યારે આપણે 2 ફાઇન્ડ કરીશું તો સિગ્મા n1 ઇઝ ઇક્વલ ટુ OG ઇઝ ઇક્વલ ટુ 12 ઇન્ટુ 10 થશે, તો 120 ન્યૂટન પ્રતિ mm સ્ક્વેર ટેન્સાઇલ વધશે. સિગ્મા n2 ઇઝ ઇક્વલ ટુ OH ઇઝ ઇક્વલ ટુ -2.1 ઇન્ટુ 10 ઇઝ ઇક્વલ ટુ -21 ન્યૂટન પ્રતિ mm સ્ક્વેર જે કોમ્પ્રેસિવ મળશે. અને સિગ્મા ટી જે મેક્સિમમ વેલ્યુ છે CC ડેશ જે છે ઇઝ ઇક્વલ ટુ 7.1 ઇન્ટુ 10 ઇઝ ઇક્વલ ટુ 71 ન્યૂટન પ્રતિ mm સ્ક્વેર મળશે. ઓકે, એના પરથી જે 2 આલ્ફા 1 ઇઝ ઇક્વલ ટુ એંગલ A ડેશ CA ઇઝ ઇક્વલ ટુ 45 અંશ, આલ્ફા 1 ઇઝ ઇક્વલ ટુ 22.5 અંશ અને આલ્ફા 2 ઇઝ ઇક્વલ ટુ આલ્ફા 1 પ્લસ 19 ઇઝ ઇક્વલ ટુ 22.5 પ્લસ 90 અંશ ઇઝ ઇક્વલ ટુ આલ્ફા 2ની વેલ્યુ આપણને મળશે 112.5 અંશ. ઓકે, હવે શું છે કે જે કંઈ બી આપણે સર્કલ ડ્રો કરવાનો છે એ સર્કલ કઈ રીતે ડ્રો કરવાનું છે, ક્યાંથી કેટલું ડિસ્ટન્સ લઈ અને એ જે સર્કલ આપણે દોરવાનું છે એ કઈ રીતે દોરીશું. તો ફર્સ્ટ ઓફ ઓલ પહેલું આપણને આપેલું છે કે સમક્ષિતિજ રેખા પર એક બિંદુ O લેવાનું છે. ઓકે, તો O એક બિંદુ લેવાનું છે. પછી શું છે કે સિગ્મા 1 ટ્રેસને યોગ્ય સ્કેલથી જમણી બાજુ OA તરીકે દર્શાવવાનું છે. એ બિંદુ આગળ OAને જે લંબ છે ત્યાં આગળ શિયર ટ્રેસને યોગ્ય સ્કેલથી A અને A ડેશ તરીકે દર્શાવવાનું છે. ધેન નેક્સ્ટ છે કે હવે જે બિંદુ આપણને મળ્યું છે OAનું જે કેન્દ્ર છે એને C લેવાનું છે. ઓકે, પછી શું છે, C કેન્દ્ર લીધા પછી C જે છે એને A ડેશ સાથે ત્રિજ્યા લઈ એક વર્તુળ દોરવાનું છે. જે વર્તુળ ડ્રો કરીશું એને સમક્ષિતિજ રેખા G અને Hમાં છેદે છે. હવે શું છે કે O બિંદુ આગળ લંબ O અને O ડેશ ડ્રો કરવાનો છે. હવે O ડેશ અને OAને જોડી દેવાનું છે. પછી શું છે કે હવે જે C બિંદુ આગળ C અને A ડેશ જે છે એની સાથે 2 થીટાના ખૂણે એન્ટી ક્લોકવાઇઝ દિશામાં રેખા CP ડ્રો કરવાનો છે. ઓકે, તેના પછી શું છે કે P બિંદુમાંથી OA રેખા પર લંબ PQ ડ્રો કરવાનો છે. ઓકે, પછી શું છે કે P જે છે એને O સાથે જોડી દેવાનું છે. પછી જે એક એંગલ બનશે, જે ત્રિકોણ બનશે એને OQP સાથે બનશે. હવે સિગ્મા n શું થશે તો OQ થશે, સિગ્મા T PQ થશે અને સિગ્મા જે R છે OP થશે. એના પછી શું છે કે સિગ્મા n1 ઇઝ ઇક્વલ ટુ OG ઇઝ ઇક્વલ ટુ મેજર પ્રિન્સિપલ ટ્રેસ થશે, સિગ્મા n2 ઇઝ ઇક્વલ ટુ OH માઇનર પ્રિન્સિપલ ટ્રેસ થશે અને C અને C ડેશ મેક્સિમમ ટેન્સાઇલ ટ્રેસ થશે. ઓકે, પછી જે એંગલ છે કે 2 આલ્ફા 1 ઇઝ ઇક્વલ ટુ એંગલ A ડેશ અને CA થશે, આલ્ફા 2 ઇઝ ઇક્વલ ટુ આલ્ફા 1 પ્લસ 19 થશે. ઓકે, હવે શું છે કે જે કંઈ બી એક્ઝામ્પલ્સ જે છે જે સિગ્મા 1ની એનની વેલ્યુ મળશે, સિગ્મા આરની વેલ્યુ મળશે અને સિગ્મા 2ની જે વેલ્યુ મળશે એના પરથી આપણે સર્કલ ડ્રો કરવાનું છે. ઓકે, હવે જે કંઈ બી નેક્સ્ટ મેથડ્સનો જે કંઈ બી એક્ઝામ્પલ્સ હશે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. સો થેન્ક યુ સો મચ.